હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું શિયાળા માટે ગરમા ગરમ ચણાના લોટવાળી મેથીની ભાજી। આ રીતે ભાજી બનાવશો તો તમારી મેથીની ભાજી બિલકુલ કડવી નહીં લાગે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે। તો ચાલો ચણાના લોટવાળી મેથીની ભાજીની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો એના માટે મેં અહીંયા 300થી 400 ગ્રામ જેટલી મોટા પાનની મેથીની ભાજી લીધી છે અને મેં મેથીની ભાજીના પાન અને કુમળી દાળી સહિત જ સમારી લીધી છે। હવે મેથીની ભાજીને 2 થી 3 વખત પાણીથી સારી રીતે ધોઈ લઈશું, એટલે એમાં માટી હોય તે પણ સાફ થઈ જશે। મેથીની ભાજીને સારી રીતે ધોઈને આપણે ચાળણીમાં આ રીતે નીતરતી કરી દઈશું। આપણે અહીં મેથીની ભાજીને કટ નથી કરવાની। મેથીની ભાજીને કાપવાથી તે કડવી લાગે છે, એટલે મેથીની ભાજીના પાનને કટ નહીં કરવાના। હવે પહેલાં એક પેન લઈ તેમાં 3 થી 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી આપણે ચણાના લોટને સારી રીતે શેકી લઈશું। લોટનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તમારે શેકવાનો અને લોટને તમારે સતત હલાવતા રહેવાનું, એટલે તે બરાબર શેકાય। અને આ લોટ શેકાશે એટલે તમને ચણાના લોટ શેકાયાની એકદમ સરસ સુગંધ આવશે। તો લગભગ આટલો લોટ શેકાતા મને 4 થી 5 મિનિટ જેટલો સમય લાગ્યો છે અને આપણો ચણાનો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે। હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું। હવે ફરીથી એ જ પેન મૂકી તેમાં 2 થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું। સાથે જ આપણે તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું। જીરું શેકાઈ જાય પછી તેમાં 1 ચમચી જેટલા આદુ લસણની પેસ્ટ ઉમેરીશું। અહીં તમે લસણને ઝીણું સમારીને પણ ઉમેરી શકો છો અને તેને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી સાંતળી લઈશું। ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે। પછી મેં અહીં એક મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણું સમારીને લીધું છે, તો તે ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી ઢાંકણું ઢાંકી ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું। વચ્ચે વચ્ચે ટામેટાને તમારે મિક્સ કરતા રહેવાનું। તો લગભગ 3 થી 4 મિનિટ પછી ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે। હવે આપણે તેમાં ધોઈને નિતારીને મેથીની ભાજી રાખી છે તે ઉમેરી દઈશું। પહેલાં આપણે ભાજીને સારી રીતે મિક્સ કરી દઈશું। હમણાં તમને મેથીની ભાજી વધારે લાગે છે, પણ 2 થી 3 જ મિનિટ પછી ભાજી એકદમ સોસવાઈ જશે, એટલે જેમ મેથીની ભાજી થશે તેમ તે સ્વિંગ થઈ જશે અને તે ઓછી થઈ જશે। તો અહીં તમે જોઈ શકો છો ભાજી સ્વિંગ થવા માંડી છે અને ભાજી સ્વિંગ થઈ જાય પછી જ તેમાં મસાલા કરવાના। તો અહીં 2 થી 3 જ મિનિટમાં ભાજી એકદમ સોસવાઈ ગઈ છે। હવે આપણે તેમાં મસાલા કરી દઈશું। તો અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મીઠું। ભાજીમાં મીઠું ઉમેરતી વખતે થોડુંક ધ્યાન રાખવાનું। 1 ચમચી લાલ મરચું પાવડર, સાથે જ આપણે તેમાં અડધી ચમચી જેટલી લસણની ચટણી ઉમેરીશું। લસણની ચટણી ઉમેરવાથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી ઉમેરજો। હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી સ્લો ફ્લેમ પર 1 થી 2 મિનિટ માટે શેકી લઈશું। તો અહીં બધા જ મસાલા સારી રીતે શેકાઈ ગયા છે। હવે આપણે જે ચણાનો લોટ શેકીને રાખ્યો હતો તેમાંથી 3 થી 4 ચમચી જેટલો લોટ ઉમેરીશું અને ચણાના લોટને ભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। એટલે તે થોડું ઘટ થઈ જશે, તો તેમાં લગભગ 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું। અહીં મને ભાજી હજી ઘટ લાગે છે, તો હું હજી 1/4 કપ જેટલું પાણી ઉમેરીશ। તમારે અહીં ભાજી કેટલી ઠીક રાખવાની છે તે પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું। હવે એક વખત બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી ઢાંકણું ઢાંકી 2 થી 3 મિનિટ ભાજીને થવા દઈશું। તો હવે તમે જોઈ શકો છો આપણી ટેસ્ટી મેથીની ભાજી બનીને બિલકુલ તૈયાર છે। ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ગરમા ગરમ પ્લેટમાં જુવાર કે બાજરીના રોટલા સાથે સર્વ કરીશું। ખાવામાં બિલકુલ કડવી ના લાગે તેવી ચણાના લોટની મેથીની ભાજીનું શાક આ રીતે તમે એક વખત જરૂરથી બનાવજો
અને તમે મેથીની ભાજીનું શાક કેવી રીતે બનાવો છો તે મને કોમેન્ટ કરી જણાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.